નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આઈસીબી ન્યૂઝ। પાલનપુર પોલીસ દ્વારા આજરોજ વિદેશી દારૂનો જથ્થો જે છેલ્લા 3 વર્ષથી ઝડપાયેલો હતો અને પોલીસ કબજામાં હતો તેને કોર્ટના આદેશ બાદ આજરોજ નાશ કરવામાં આવ્યો છે। પશ્ચિમ પોલીસ દ્વારા સમગ્ર કાર્યવાહી કરવામાં આવી છે। આપને જણાવી દઈએ કે લગભગ 79 લાખનો જે વિદેશી દારૂનો મુદ્દામાલ હતો તેનો નાશ કરવામાં આવ્યો છે। ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ બુટલેગરો દ્વારા દારૂની હેરાફેરી ખુલ્લેઆમ કરવામાં આવતી હોય છે। ત્યારે આઈજીપી સુભાષ ત્રિવેદી સાહેબ સરહદી ભુજનાઓ શાહિદ અનુસાર બનાસકાંઠા જિલ્લામાં પણ અનેકવાર દારૂના જથ્થા સાથે લોકો પકડાય છે। જ્યારે પશ્ચિમ પોલીસ સ્ટેશન દ્વારા 3 વર્ષથી જે 79 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો તેના પર કોર્ટના આદેશથી આજરોજ બુલડોઝર ફેરવીને તેનો નાશ કરવામાં આવ્યો। પશ્ચિમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આરકે સોલંકીના જણાવ્યા અનુસાર 3 વર્ષના સમયગાળા દરમિયાન વિદેશી દારૂ સાથે ઝડપાયેલા બુટલેગરો પર કાયદેસરની કાર્યવાહી કરી દારૂના જથ્થાને જપ્ત કરવામાં આવ્યો હતો। આ જપ્ત કરેલ દારૂ આખરે કોર્ટના આદેશ દ્વારા નાશ કરાયો છે। આજે પશ્ચિમ પોલીસ સ્ટેશનના નજીક ખુલ્લા મેદાનમાં આશરે 3 ટ્રક જેટલો વિદેશી દારૂ મેદાનમાં ખુલ્લો મૂકી તેના પર બુલડોઝર ફેરવવામાં આવ્યું, જેમાં ડીવાયએસપી જનકાત સાહેબ, એસડીએમ સાહેબ અને પશ્ચિમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આરકે સોલંકી સાહેબની હાજરી રહી। દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવાયું। આ ઘટનામાં કોઈ આકસ્મિક કારણ ન બને તે માટે ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળે મોજૂદ હતી। આપ જોઈ રહ્યા છો આઈસીબી 24 ન્યૂઝ। વધુ જાણકારી માટે સંપર્ક કરો 9624143950।